સુરત શહેરમાં દિવસે ને દિવસે ચોરીની ઘટનામાં વધારો થતો જાય છે, ત્યારે ધૂળેટીની રાતે શુભમ ડોક્ટર હાઉસની ચાર દુકાનના તાળા તોડી 1 લાખથી વધુની ચોરી કરી ભાગી ગયા હતા અને તેના બીજા દિવસે શિવ દર્શન સોસાયટીની પાસેથી 3 દુકાનના શટર તોડી અને અંદાજે 47,000ની રોકડની ચોરી કરી ચોર પલાયન થઈ ગયા હતા. સાગરભાઈ જયંતિભાઈ પાનસુરિયા, જે મકાન નંબર 262માં શિવદર્શન સોસાયટી વિભાગ 2 યોગી ચોક સરથાણા ખાતેના રહેવાસી હોય, જેમના અલગ અલગ જેમાં શિવદર્શન સોસાયટી દુકાન નંબર 4, દુકાન નંબર 3 તથા દુકાન નંબર 2 જેમાં શટર ઊંચું કરીને આઈસ્ક્રીમ તથા મેડિકલ ઇલાજની દુકાનમાં રાખેલા રોકડ ત્રણેય દુકાનમાંથી શટર ઊંચું કરી દુકાનમાં પ્રવેશ કરી કુલ રૂપિયા અંદાજે 47,000ની ચોરી કરી ચોર નાસી છૂટ્યા હતા અને આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી અને કાપોદ્રા પોલીસે સીસીટીવીના આધારે આરોપીઓને પકડવાની તાજવીજ હાથ ધરી છે. કેમેરામેન સાબરી સૈયદ સાથે સોનલ ટોપીવાલા, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.